હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન. તો જે આપણે બંધારણના પ્રશ્નોની સિરીઝ ચાલુ કરી છે એમાં તમને દરરોજ એક વિડીયો મળી રહ્યો છે અને ઘણા બધા નવા પ્રશ્નોની પણ આપણે ચર્ચા કરી છે. ઘણા બધા ભાગની પણ ચર્ચા કરી ગયા છીએ. ભાગ 5માં આપણે પહોંચી ગયા છીએ. સંસદ વિશે ચર્ચા કરી રહ્યા છીએ. રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ વિશે ચર્ચા કરી ગયા. રાજ્યસભા લોકસભા વિશે પણ ચર્ચા કરી ગયા. પ્રધાનમંત્રી વિશે પણ ચર્ચા કરી ગયા. હજી પણ ભાગ 5 રિલેટેડ જેટલા પ્રશ્નો છે એની ચર્ચા કરીશું. સુપ્રીમ કોર્ટની પણ ચર્ચા કરીશું, કેગની પણ ચર્ચા કરીશું અને આ રીતે આખો ભાગ 5 કમ્પ્લીટ કરીશું. પછી ભાગ 6 ને રિલેટેડ પ્રશ્નોની ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ આજના નવા વિડીયોની નવા 20 પ્રશ્નો સાથે. જોઈએ પેલો ક્વેશ્ચન. ભારત સરકાર અધિનિયમ 1919 અંતર્ગત રચાયેલા પ્રથમ કેન્દ્રીય વિધાન પરિષદના ઉપપ્રમુખ કોણ હતા? હવે તમે એક વસ્તુ ધ્યાન રાખજો કે અધિનિયમ 1919 નો હતો. અધિનિયમ 1919 નો હતો. એક જ મિનિટ. ઓકે, અધિનિયમ 1919 નો હતો. પછી રચાયું 1921 માં. એમાં બે બાબત તમારે યાદ રાખવાની, પ્રમુખ અને એક યાદ રાખવાના તમારે ઉપપ્રમુખ. પ્રમુખ આવે તો ફેડરિક વ્હાઇટ આવશે અને ઉપપ્રમુખ આવે તો સચિનાનંદ સિન્હા આવશે. અને આજ 1919ના એક્ટના કારણે 1925માં જે રચાયું એમાં એમ પૂછાય કે પ્રથમ ભારતીય કોણ પ્રમુખ બન્યા અથવા પ્રથમ ગુજરાતી. તો આપણા માટે ગર્વની બાબત કહી શકાય શ્રી વિઠ્ઠલભાઈ પટેલ. ક્લિયર છે? તમે અહીંયા જોઈ શકો છો શ્રી વિઠ્ઠલભાઈ પટેલ. તો ખાસ યાદ રાખજો, ફેડરિક વ્હાઇટ તો 1921માં રચાઈ, એના પ્રથમ પ્રમુખ. સચ્ચિદાનંદ સિન્હા તો ઉપપ્રમુખ અને વિઠ્ઠલભાઈ પટેલ તો 1925માં અને પાછા પ્રથમ ભારતીય પ્રમુખ અને પ્રથમ ગુજરાતી પણ તમે કહી જ શકો. ક્લિયર છે? તો ભારત સરકાર અધિનિયમ 1919 અંતર્ગત રચાયેલા પ્રથમ કેન્દ્રીય વિધાન પરિષદના ઉપપ્રમુખ કોણ હતા? તો ઉપપ્રમુખ કોણ હતા? તો શ્રી સચ્ચિદાનંદ સિન્હા હતા અને પ્રમુખ પૂછાય તો ફેડરિક વ્હાઇટ હતા. ક્લિયર છે? ઓકે, હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 2. ક્વેશ્ચન નંબર 2 શું કહે છે? ભારત સરકાર અધિનિયમ 1919 અંતર્ગત રચાયેલા પ્રથમ કેન્દ્રીય વિધાન પરિષદના પ્રથમ ભારતીય પ્રમુખ. તો પ્રથમ ભારતીય પ્રમુખ એટલે કઈ સાલની વાત કરી છે? 1925ની. 1925ની વાત કરી છે. તો 1925માં કોણ આવશે? અહીંયા વિઠ્ઠલભાઈ પટેલ આવશે. કોણ આવશે? વિઠ્ઠલભાઈ પટેલ આવશે. ખાસ યાદ રાખજો, વિઠ્ઠલભાઈ પટેલ. ઓકે, હવે આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 3. ક્વેશ્ચન નંબર 3 શું કહે છે? રાજ્યસભાના પ્રથમ સભાપતિ કોણ હતા? હવે સિમ્પલ એક વસ્તુ યાદ રાખો, આપણા જે પ્રથમ ઉપરાષ્ટ્રપતિ હોય, ઉપરાષ્ટ્રપતિ એ જ રાજ્યસભાના પ્રથમ શું હોય? સભાપતિ હોય. ક્લિયર છે? તો પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? તો શ્રી ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ પ્રથમ ઉપરાષ્ટ્રપતિ હતા. તો પ્રથમ સભાપતિ પણ ઈ જ થઈ ગયા. ક્લિયર છે? ઓકે, અને સૌથી વધારે સમયગાળો પણ ઉપરાષ્ટ્રપતિ તરીકે તેઓ જ રહ્યા. તો સભાપતિ તરીકે પણ તેઓ જ રહ્યા હોય. નોર્મલ બાબત છે. ઓકે, હવે ક્વેશ્ચન નંબર 4 જોઈએ. નીચેનામાંથી સૌથી વધારે સમય રાજ્યસભાના સભાપતિ તરીકે કોણ રહ્યું છે? તો હમણાં જ મેં ચર્ચા કરી, સૌથી વધારે સમય જે ઉપરાષ્ટ્રપતિ તરીકે રહ્યા હોય તેઓ જ સૌથી વધારે સમય રાજ્યસભાના સભાપતિ તરીકે રહ્યા હોય. તો કોણ આવશે? ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ. ઓકે, હવે જોઈએ ક્વેશ્ચન નંબર 5. વર્ષમાં સામાન્ય રીતે સંસદના કેટલા સત્ર ભરાય છે? જો કુલ 3 સત્ર ભરાય, પહેલું આવશે બજેટ, બરાબર, બીજું આવશે ચોમાસું અને ત્રીજું આવશે શિયાળુ કે શીતકાલીન, જે પણ તમે કહો. ક્લિયર છે? આ સત્ર ભરાવાનું પાછું શું હોય? તો મેક્સિમમ 6 મહિનાનો ગેપ હોવો જોઈએ બે સત્ર વચ્ચે. એનાથી ઓછો હોય તો કોઈ પ્રોબ્લેમ નથી કે ભાઈ આ 3 મહિનાના ગેપે ભરાઈ ગયા તો કોઈ વાંધો નહીં. પણ બજેટ ભરાયું અને એના 7 મહિના પછી ચોમાસું ભરાય તો નહીં ચાલે. ક્લિયર છે? અને આમ પણ જો કુલ 3 સત્ર ભરાય છે અને મહિના હોય 12, તો આપણે એવરેજ એમ માની લઈએ કે 3 કે 4 મહિને એક સત્ર ભરાઈ જતું હોય. એટલે ઇન શોર્ટ સત્ર કેટલા ભરાય છે કુલ? તો કુલ સત્ર 3 ભરાય છે. બજેટ સત્ર, ચોમાસું સત્ર અને શીતકાલીન સત્ર. પરીક્ષામાં એવું પણ પૂછાઈ શકે કે નીચેમાંથી કયું સત્ર ભરાતું નથી? ઓપ્શન ડી તમારો હોય ઉનાળુ સત્ર, એવું આપી શકે. તો ધ્યાન રાખવું. ઓકે, તો 3 સત્ર ભરાય છે. ક્વેશ્ચન નંબર 5 જોયો. ક્વેશ્ચન નંબર 6 જોઈએ. લોકસભામાં ગણપૂર્તિ માટે ઓછામાં ઓછા કેટલા સભ્યો હોય? 1 દશાંશ. ટકાવારીની દ્રષ્ટિએ યાદ રાખજો, 1 દશાંશ.
તો લોકસભાના 1 એટલે 545 ના 1 કરો તો 54.5 થાય. એટલે એવું તો લખાય નહીં કે 54.5 જોઈએ, તો કેટલા જોઈએ? 55 જોઈએ. અને રાજ્યસભાના તમે 1 કરો, રાજ્યસભાના 1 તો 245 જોઈએ આપણે, તો એને 1 થાય 24.5, એટલે એને કેટલા કહેવા પડે? 25. એટલે જો સંખ્યાની દ્રષ્ટિએ પૂછાય તો આ જવાબ યાદ રાખવાના 55, 25. ટકાની દ્રષ્ટિએ પૂછાય તો 1 તો લોકસભામાં કેટલા આવશે? 55. તો આ ઓપ્શન તમારો સી 55. ઓકે, હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 7. રાજ્યસભામાં ગણપૂર્તિ માટે ઓછામાં ઓછા કેટલા સભ્યો? તો ગણપૂર્તિ આવી રહ્યું 1 એટલે રાજ્યસભામાં કેટલા થયા? 25. ક્લિયર છે? ઓકે, હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 8. સંસદના બંને ગૃહની સંયુક્ત બેઠક કેટલી વાર બોલાવવામાં આવી છે? ક્વેશ્ચનમાં થોડું ધ્યાન આપશું, ટાઈપિંગમાં થોડી મિસ્ટેક છે. સંસદના બંને ગૃહની પ્રથમની આવે સંયુક્ત બેઠક કેટલી વાર બોલાવવામાં આવી છે? ક્વેશ્ચન આવો છે કે અત્યાર સુધી સંસદના બંને ગૃહની સંયુક્ત બેઠક કેટલી વાર બોલાવવામાં આવી છે? તો અત્યાર સુધી કુલ 3 વાર બોલાવવામાં આવી છે. અને કઈ 3 વાર બોલાવવામાં આવી છે એના નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપણે જોઈએ છીએ, ચર્ચા કરીએ. તો 3 વાર અત્યાર સુધી સંયુક્ત બેઠક બોલાવવામાં આવી છે. ક્લિયર છે? તો માઇન્ડમાં રાખજો કેટલી વાર? 3 વાર. હવે જોઈએ ક્વેશ્ચન નંબર 9. એની તો તમને ખ્યાલ પડી જશે કે કઈ 3 વાર. સંસદના બંને ગૃહની સંયુક્ત બેઠક કયા વિધેયક સંદર્ભમાં બોલાવવામાં આવી હતી? ક્લિયર છે? અને એક જ મિનિટ, આનો ક્વેશ્ચન ટાઈપિંગ ભૂલ છે, આવી ન હતી. કયા સંદર્ભમાં બોલાવવામાં આવી ન હતી? તો જોઈએ, સૌથી પહેલા કેના માટે બોલાવવામાં આવી હતી? દહેજ પ્રતિષેધ વિધેયક માટે. ક્લિયર છે? પછી બોલાવવામાં આવી હતી બેંક સેવા આયોગ માટે. પછી બોલાવવામાં આવી હતી આતંકવાદ નિવારણ અધિનિયમ 2000, આના માટે થઈને. એટલે અત્યાર સુધી 3 વાર બેઠક બોલાવવામાં આવી છે. અને ક્વેશ્ચનને કદાચ આ રીતે જ રાખીએ, આપણે પ્રથમ રાખીએ તો એ લોકો શું પૂછવા માંગે છે કે પ્રથમ વાર શેના માટે બોલાવવામાં આવી હતી? તો પ્રથમ વાર દહેજ પ્રતિષેધ વિધેયક માટે બોલાવવામાં આવી હતી. ક્વેશ્ચન અને એમ પૂછે કે શેના માટે અત્યાર સુધી બોલાવવામાં આવી જ નથી, તો ઓપ્શન બી છે ને ખોટો છે. એટલે તો ગમે તે આપી શકે, ગમે તેના માટે આપી દે, પણ સંયુક્ત બેઠક 3 આપણને યાદ રાખવાની, સાચી વસ્તુ યાદ રાખવાની, ખોટી વસ્તુ તો ગમે તે મૂકી શકે. તો 3 વખત આવશે. દહેજ પ્રતિષેધ વિધેયક 1960, બેંક સેવા આયોગ વિધેયક 1977 અને આતંકવાદ નિવારણ અધિનિયમ 2000. ક્લિયર છે? ઓકે, 3 આવશે. હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 10. ક્વેશ્ચન નંબર 10 શું કહે છે? સરકારી વિધેયક ગૃહમાં કોણ રજૂ કરે છે? હવે યાદ રાખજો, 2 પ્રકારના વિધેયક હોય, એક સરકારી હોય અને બિનસરકારી હોય. ઓકે, સરકારી અને બિનસરકારી. સરકારી છે ને મંત્રી વડે જે રજૂ થાય ને, જેમ કે ગૃહમંત્રી, નાણામંત્રી, કાયદા મંત્રી, કોઈ પણ મંત્રી વડે રજૂ થતું હોય ને તો એને સરકારી કહેવાય. જ્યારે મંત્રી સિવાયના કોઈ પણ સભ્ય વડે રજૂ થતું હોય ને તો એને કહેવાય બિનસરકારી. સરકારી રજૂ કરવા માટે તમારે અગાઉથી કઈ નોટિસો ના આપવી પડે. જ્યારે બિનસરકારી રજૂ કરવું હોય ને તો તમારે 1 મહિના પહેલા કહી દેવું પડે કે ભાઈ મારે આ પ્રમાણેનું બિલ રજૂ કરવું છે. અને ચાન્સ પૂરેપૂરો કયા બિલનો પસાર થવાનો છે? તો સરકારી. કેમ કે મંત્રી વડે જે પસાર થયું હોય, જનરલી આ બિલો તો ચર્ચામાં આવતા નથી હોતા એટલા બિનસરકારી, પણ તેમ છતાં કદાચ ચર્ચામાં આવી ગયા તો પસાર થાય એ પણ બહુ ઓછા ચાન્સ છે. એટલે જે સરકારી વિધેયકો હોય એ ચર્ચામાં પણ આવે છે અને પસાર પણ થાય છે. અને કોણ રજૂ કરે છે? મંત્રીઓ. તો સરકારી વિધેયક ગૃહમાં કોણ રજૂ કરે છે? તો કોઈ પણ મંત્રી. જરૂરી નથી કે નાણામંત્રી જ રજૂ કરે, ગૃહમંત્રી જ રજૂ કરે, કોઈ પણ મંત્રી રજૂ કરી શકે. ક્લિયર છે? ઓકે, હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 11. ક્વેશ્ચન નંબર 11 શું કહે છે? સામાન્ય રીતે બિનસરકારી વિધેયક ગૃહમાં રજૂ કરવા કેટલા સમય પહેલા ગૃહમાં નોટિસ આપવી જરૂરી છે? હમણાં જ મેં ચર્ચા કરી. બિનસરકારી વિધેયક કોણ રજૂ કરે? તો મંત્રી સિવાય જે કોઈ પણ સભ્ય છે એ બિનસરકારી વિધેયક રજૂ કરે. તો એ બિનસરકારી વિધેયક રજૂ કરવું છે તો કેટલા સમય પહેલા એને નોટિસ આપવી જરૂરી છે? તો 1 મહિના પહેલા નોટિસ આપવી જરૂરી છે. તો આ રહ્યો ઓપ્શન, 1 મહિના પહેલા નોટિસ આપવી જરૂરી છે. હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 12. કોઈ પણ વિધેયક અધિનિયમ બનવા માટેની પ્રક્રિયામાં નીચેના કયા કયા તબક્કાનો સમાવેશ થતો નથી? એટલે કયા કયા તબક્કામાંથી પસાર થાય તો છેલ્લે એને કાયદાનું સ્વરૂપ મળે છે. ક્લિયર છે? જેમ કે અત્યારે સિટીઝન વાળા જે એક્ટ આવ્યા CAA, ક્લિયર છે? તો સ્ટાર્ટિંગમાં CAB તરીકે હતું, મતલબ બિલ તરીકે રજૂ થયું હતું. તો કયા કયા તબક્કામાંથી પસાર થયું હશે કે છેલ્લે એને એક્ટ એટલે કે અધિનિયમ બનાવવામાં આવ્યો?
તો કે 3 વખત વાંચન થતું હોય. લોકસભામાં રજૂ થાય તો પહેલા લોકસભામાં 3 વખત વાંચન થાય, પછી રાજ્યસભામાં જાય તો રાજ્યસભામાં પણ 3 વખત વાંચન થાય. એટલે 3 વખત વાંચન તો એની પાયાની જરૂરિયાત છે. પછી પ્રવર અને સંયુક્ત સમિતિનો અહેવાલ, જો વાંચન થઈ જાય ને પછી સમિતિઓ અહેવાલ પણ આપતી હોય. ક્લિયર છે? તો આ બાબત પણ સાચી છે. પછી છેલ્લે રાષ્ટ્રપતિની મંજૂરી તો જોઈએ જ, બાકી ગમે તેટલી પ્રોસેસો થઈ જાય, જ્યાં સુધી રાષ્ટ્રપતિ શ્રી સાઇન ના કરે ત્યાં સુધી એ કાયદો બનતો નથી. તો બચી ગઈ બાબત સંસદીય મંત્રીની જરૂરી. ક્લિયર? એવું ક્યાંય ઉલ્લેખિત નથી કે સંસદીય મંત્રીની મંજૂરી તમારે લેવી જ પડે. તો આ 3 તબક્કાઓ અગત્યના હોય છે. 3 વાર વાંચન થાય બંને ગૃહમાં, પ્રવર અને સંયુક્ત સમિતિનો અહેવાલ થાય, બધી પ્રોસેસ કમ્પ્લીટ થઈ જાય એટલે રાષ્ટ્રપતિની મંજૂરી માટે આ બિલ જાય અને છેલ્લે આ બિલ મંજૂર થાય અને પછી એ અધિનિયમમાં બદલાઈ જાય. ઓકે, પછી જોઈએ ક્વેશ્ચન નંબર 13. કયા પ્રકારના વિધેયકને રાષ્ટ્રપતિ પુનઃ વિચાર માટે સંસદને પરત કરી શકતા નથી? તો કયું? નાણાં વિધેયક. કેમ કે નાણાં વિધેયક રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી સાથે જ રજૂ થયું હોય. જ્યારે રજૂ કરવાનું હોય ને ત્યારે સૌથી પહેલા નાણાં બિલ ક્યાં જાય? રાષ્ટ્રપતિ જોડે જાય. પછી રાષ્ટ્રપતિ એ સમયગાળામાં એને રોકી શકે અને પાછું પણ મોકલી દે. પણ કદાચ એને રિટર્ન કર્યું કે ભાઈ ના બરાબર છે તમે રજૂ કરો, પછી કઈ રાષ્ટ્રપતિની મંજૂરી જરૂરી બનશે નહીં, કેમ કે રજૂ કરતા પહેલા જ મંજૂરી લઈ લીધી છે. એટલે કે કયા પ્રકારના વિધેયકને રાષ્ટ્રપતિ પુનઃ વિચાર માટે નહીં મોકલી શકે? તો નાણાં બિલને, કેમ કે એમની મંજૂરી સાથે તો આ થયું છે. ઓકે, હવે જોઈએ ક્વેશ્ચન નંબર 14. વાર્ષિક નાણાકીય પત્રકનો ઉલ્લેખ બંધારણના કયા અનુચ્છેદમાં છે? તો 112. બરાબર? અને આ બહુ જ ચવાયેલો ક્વેશ્ચન છે, તમને આવડવો જ જોઈએ. વાર્ષિક નાણાકીય પત્રક તો ઉલ્લેખ કેમાં જોવા મળશે? અનુચ્છેદ 112. સિમ્પલ ક્વેશ્ચન છે, પરીક્ષામાં પૂછાઈ જાય તો 1 માર્ક તમારો રોકડો આવી જશે. ઓકે, હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 15. બ્રિટિશ શાસન દરમિયાન ભારતમાં પ્રથમ બજેટ ક્યારે રજૂ કરવામાં આવ્યું હતું? જેમ્સ વિલ્સન દ્વારા રજૂ થયું હતું. કોના દ્વારા? જેમ્સ વિલ્સન. 1860ના સમયગાળામાં. 1860ના સમયગાળામાં જેમ્સ વિલ્સને આ બજેટ રજૂ કર્યું હતું. બજેટના પિતા તરીકે તેમને ઓળખવામાં આવે છે, ભારતીય બજેટ માટે થઈને. તો બ્રિટિશ શાસન દરમિયાન ભારતમાં પ્રથમ બજેટ ક્યારે રજૂ કરવામાં આવ્યું હતું? 1860ના સમયગાળામાં. કોના દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું? તો જેમ્સ વિલ્સન દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. ઓકે, હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 16. નીચેના વિધાનો પર ચર્ચા કરો. લોકસભાના અધ્યક્ષ એ લોકસભાના સભ્ય હોય છે. એ આવશે અને નહીં આવે. લોકસભાના અધ્યક્ષ એ લોકસભાના સભ્ય હોય છે. જો કોઈ રાજ્યસભાનો મેમ્બર હોય અને પછી એને એમ કહે કે ભાઈ તમે લોકસભાના અધ્યક્ષ બની જાઓ, તે પોસિબલ નથી. લોકસભામાંથી જ કોઈ એક સભ્યને પસંદગી કરવામાં આવે અને એને અધ્યક્ષ બનાવવામાં આવે. એટલે કે લોકસભાનો અધ્યક્ષ એ લોકસભાનો સભ્ય હશે જ. જ્યારે રાજ્યસભામાં એવું નથી. રાજ્યસભાના કોઈ એક મેમ્બરને રાજ્યસભાનો સભાપતિ નથી બનાવવામાં આવતો. રાજ્યસભાના સભાપતિ કોણ હોય છે? તો ભારતના જે ઉપરાષ્ટ્રપતિ હોય છે તેઓ રાજ્યસભાના સભાપતિ હોય છે. ક્લિયર? ઓકે, બીજું વિધાન જોઈએ. રાજ્યસભાના સભાપતિ એ રાજ્યસભાના સભ્ય હોય છે. તો આ વિધાન ખોટું છે. પહેલું વિધાન સાચું છે. તો નીચેના વિધાનમાંથી કયા વિધાનો સાચા છે? તો માત્ર એક વિધાન સાચું છે. પ્રથમ વિધાન સાચું છે. ક્લિયર? ઓકે, હવે આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 17. નીચેના વિધાનો પર ચર્ચા કરો. કોઈ બાબતે લોકસભામાં મતદાન વખતે સરખા મત પડે ત્યારે અધ્યક્ષ નિર્ણાયક મત આપી શકે છે. ક્લિયર? અને કાસ્ટિંગ વોટ પણ કહેવામાં આવે છે. કયા અનુચ્છેદમાં આ બાબત દર્શાવેલી છે? તમે કમેન્ટ બોક્સમાં મને જણાવો કયા અનુચ્છેદમાં આ બાબત દર્શાવેલી છે કાસ્ટિંગ વોટની. તો આ બાબત સાચી છે કે જ્યારે સરખા મત પડે ત્યારે લોકસભાના અધ્યક્ષ વોટ આપે છે, જેને નિર્ણાયક વોટ અથવા તો કાસ્ટિંગ વોટ કહેવાય છે. કોઈ ગૃહના કામકાજ માટે ગણપૂર્તિ 1/10, બરાબર છે, 1/10 ભાગ એટલે કે 545નો 10 ભાગ તો 55, એટલે લોકસભામાં જોઈએ 55 અને રાજ્યસભામાં જોઈએ 25, એટલે ઇન શોર્ટ 1/10 આ બાબત હોવી જોઈએ. તો બંને વિધાનો સાચા છે. તો ઉપરોક્તમાંથી કયા વિધાનો સાચા છે? તો 1 અને 2 બંને વિધાનો સાચા છે. હવે આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 18. ક્વેશ્ચન નંબર 18 શું છે? નીચેના વિધાનો પર ચર્ચા કરો. કોઈ બાબતે લોકસભામાં મતદાન વખતે સરખા મત પડે ત્યારે અધ્યક્ષ નિર્ણાયક મત. ઓકે, એ ક્વેશ્ચન જ રિપીટ થયો છે આપણો, તો આપણને ખ્યાલ છે કે બંને વિધાન સાચા હતા. ક્વેશ્ચન નંબર જોઈએ 19. કોઈ વિધેયક નાણાં વિધેયક છે કે નહીં તેવો પ્રશ્ન ઉપસ્થિત થતા નાણાં મંત્રીનો નિર્ણય આખરી ગણાશે. તો બી બાબત ખોટી છે.
કોનો નિર્ણય આખરી ગણાશે? તો લોકસભાના અધ્યક્ષનો. લોકસભાના અધ્યક્ષનો નિર્ણય આખરી ગણાશે કે આ બિલ નાણાં બિલ છે કે નહીં. રાજ્યસભામાં અને રાષ્ટ્રપતિને રજૂ કરતી વખતે લોકસભાના અધ્યક્ષે નાણાં વિધેયક છે કે નહીં તેવું પ્રમાણપત્ર આપવું પડશે. એટલે કે નાણાં વિધેયક વિશે વાત કરવામાં આવી છે કે જ્યારે આ નાણાં વિધેયક છે એ રાજ્યસભામાં રજૂ થાય અથવા તો રાષ્ટ્રપતિ જોડે રજૂ થાય તો એના પહેલા લોકસભાના અધ્યક્ષે કેવું પ્રમાણપત્ર આપવું પડશે કે આ બિલ નાણાં બિલ છે, નાણાં વિધેયક છે, તો જ તમે શું કરી શકો? રાષ્ટ્રપતિ જોડે પહેલા મોકલી શકો પૂર્વ મંજૂરી માટે, અને પછી તમે રાજ્યસભામાં મોકલો અને પછી તમે ઓર્ડર પણ કરી શકો કે 14 દિવસમાં આ બિલ જરૂરી સુધારા વધારા સાથે પાછું આવવું જોઈએ. માત્ર ટાઈમ લિમિટ કેટલી આપવામાં આવે? 14 દિવસની આપવામાં આવે. તો આ બાબત સાચી છે. ક્લિયર છે? કયા વિધાનો સાચા છે? તો ફક્ત બીજા નંબરનું વિધાન સાચું છે. ઓકે, હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 20. ક્વેશ્ચન નંબર 20 શું કહે છે? રાષ્ટ્રપતિ નાણાં વિધેયકને અનુમતિ આપવાનું રોકી રાખી શકે છે. હા, જો સ્ટાર્ટિંગમાં એમના જોડે જાય અને એમને પૂર્વ મંજૂરી આપવાની હોય તો એ સમયગાળા દરમિયાન એ રોકી રાખી શકે. પણ એકવાર પૂર્વ મંજૂરી આપી દીધી અને પછી ફરી પાછું રાષ્ટ્રપતિ જોડે જાય તો પછી તેમણે મંજૂરી આપવી જ પડે. પુનઃ વિચાર માટે પણ મોકલી ના શકે. પણ શરૂઆતમાં જ્યારે મંજૂરી માટે જાય છે ત્યારે પોતાના જોડે મૂકી રાખી શકે છે. ક્લિયર છે? ઓકે, રાષ્ટ્રપતિ નાણાં વિધેયકને ગૃહમાં પુનઃ વિચાર માટે પરત કરી શકે છે. તો આ વિધાન ખોટું. પુનઃ વિચાર માટે પરત કરી શકતા નથી. ક્લિયર? તો પહેલું વિધાન સાચું, બીજું ખોટું થશે. ઉપરોક્તમાંથી કયા વિધાનો સાચા છે? તો માત્ર પહેલું વિધાન સાચું છે, માત્ર ફર્સ્ટ. ક્લિયર છે? પરીક્ષામાં છે ને પ્રશ્ન અહીંયા ટ્વિસ્ટ થઈ જશે, કયા વિધાન ખોટા છે, તો તમારો જવાબ થશે ફક્ત બીજું. તો ત્યાં તમારો જવાબ ચેન્જ થઈ ગયો. કયો આવશે? ફક્ત 2. એટલે સાચું છે કે ખોટું એ ધ્યાન રાખવાનું છે. તો મિત્રો આ હતા આજના 20 પ્રશ્નો. દરરોજ તમને એક વિડીયો મળી રહ્યો છે, દરરોજ 20 પ્રશ્નો મળી રહ્યા છે. તો તમે તમારા પ્રતિભાવ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત.